નમસ્કાર, લોકમત ન્યૂઝ સાથે હું છું કલ્પેશ. સમાચારની શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. બનાસકાંઠામાં ઈદે મિલાદ પર્વની થઈ ઉજવણી. થરાદ અને પાલનપુરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પર્વની નિમિત્તે જુલુસ નીકળ્યું. બનાસકાંઠામાં કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના ગામ સહિત વિવિધ ગામોમાં જિજ્ઞેશ મેવાણીનો વિરોધ. વિવિધ ગામોમાં વિરોધના લાગ્યા બેનર અને ગામમાં પ્રવેશબંધી. કાંકરેજના નસરતપુરા માઇનોર કેનાલમાં ગાબડાનું રિપેરિંગ કરતા ખેડૂતો. થોડા દિવસ અગાઉ કેનાલમાં 7 ફૂટનું ગાબડું પડતા ખેતી પાકને થયું હતું નુકસાન. હવે સમાચારો જોઈએ વિગતવાર. સૌપ્રથમ વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠાની 9 વિધાનસભા બેઠકો પૈકી વડગામ સીટ પર 10 ઉમેદવારો ચૂંટણીના મેદાનમાં છે. જે પૈકી વડગામ બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડી રહેલા દલિત નેતા જિજ્ઞેશ મેવાણીનો વડગામના વિવિધ ગામોમાં વિરોધ થઈ રહ્યો છે. જેમાં કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના જગાણા ગામ ઉપરાંત જલોત્રા, ભરકાવાડા, વાસણા, સેદ્રાસણ સહિત અનેક ગામોમાં જિજ્ઞેશ મેવાણીના વિરોધમાં બેનર લાગ્યા છે. હિન્દુ વિરોધી જિજ્ઞેશ મેવાણી અને તેના ટેકેદારોએ આ તમામ ગામમાં પ્રવેશ કરવો નહીં અને વોટ માંગવા આવવું નહીં. ગામલોકોએ બેનરો લગાવી જિજ્ઞેશ મેવાણીને ગામમાં પ્રવેશબંધી કરી છે. ગામલોકોનો આ વિરોધ કદાચ અપક્ષ ઉમેદવાર જિજ્ઞેશ મેવાણીને ચૂંટણીમાં નડી શકે તેમ છે. બનાસકાંઠાના થરાદમાં આજે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદના પર્વની થરાદ શહેરમાં ઉજવણી કરાઈ હતી. આ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ મિલાદનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. થરાદની બસ્ટન્સ મસ્જિદથી જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો અને યુવકો જોડાયા હતા. જ્યારે આ જુલુસમાં હિન્દુ સમાજના આગેવાનોમાં ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીસિંહ રાજપૂત, આબભાઈ સોલંકી, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ હબીબભાઈ સમેજા વગેરે જોડાઈ કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ જુલુસ શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફર્યું હતું, જ્યાં ઠેર ઠેર વિવિધ સમાજ દ્વારા જુલુસનું સ્વાગત કરાયું હતું. પરેશાનીઓ મેં મુબતલા હૈ, કોઈ બીમાર હૈ તો કોઈ દર્દદાર, કોઈ નાજાક હૈ, કોઈ અપની ઓલાદની વજહ સે બેદાર હૈ, કોઈ તંદુરસ્ત વો બેરોજગાર હૈ. યકીનન તમામ મુશ્કિલાત કા હલ હમારે પ્યારે આકા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ કે બતાએ હુએ કામ મેં લગ જાના હૈ. મુસલમાનો કે લિયે સબસે પહેલા ફર્ઝ નમાઝ હૈ. અગર બદકિસ્મતી સે આજ હમારી મસ્જિદે વીરાન હૈ, દાવત ઇસ્લામી કે મદીના માહોલ મેં. તો આ તરફ પાલનપુરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું હતું. અંબર સોસાયટીથી નીકળેલા જુલુસ શહેરના વિવિધ વિસ્તારોમાં ફર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ જોડાઈ સીદી મિલાદમાં ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદના મુસ્તફાના જન્મદિવસની ઉજવણી કરી હતી. આ જુલુસ વિવિધ વિસ્તારોમાં થઈ મુરસદ બાબાની દરગાહે પૂર્ણ થશે. તો આ તરફ જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. મિલાદુલ નબી કા ત્યોહાર હૈ, હમારે નબી સાહેબ કા જન્મદિન ઓર વિલાદત કા ભી ત્યોહાર હૈ, ઉસ દિન હી હુઆ થા, ઇસલિયે હમ ઇસકો બડી ખુશી કે સાથ મના રહે હૈં. હમારા ઈદ મિલાદુલ નબી કા જો જુલુસ હૈ વો અંબર સોસાયટી સે 11 બજે નિકલતા હૈ ઓર મુરસદ કે દરગાહ કે બાદ વિદ્યા મંદિર કે મેદાન કે અંદર વો ઉસકા ખત્મ હોતા, વહાં દુઆએ ઓર તકરીર કી જાતી હૈ ઓર આરામ સે બડા સુખ ચૈન સે હમ ઈદ મિલાદુલ નબી મના રહે હૈ. નબી હમે સબકી ઈદો મેં સે એ બડી સબસે બડી ઈદ ઈદ મિલાદુલ નબી હૈ, ઇસે બડે ઉત્સાહ કે સાથ ઉસકે સાથ હમ મના રહે. 2017ની ગુજરાત વિધાનસભા ચૂંટણી ઈવીએમ અને વીવીપેટ દ્વારા યોજાવાની છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વીવીપેટ અને ઈવીએમના માર્ગદર્શન અંતર્ગત કલેક્ટર એવમ જિલ્લા ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપરાંત ચૂંટણી લડી રહેલા ઉમેદવારો હાજર રહ્યા હતા, જેઓને ચૂંટણી અધિકારી દ્વારા ઈવીએમ અને વીવીપેટમાં મતદાન અંગેની ઝીણવટભરી માહિતી આપવામાં આવી હતી. બનાસકાંઠાના માર્ગો જાણે અકસ્માત ઝોન બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગઈરાત્રે ડીસા પાસે 5 વાહનોને અકસ્માત નડ્યો, જેમાં 4 લોકોને ગંભીર ઇજાઓ થઈ હતી, જે તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. 2 બાઇક, જીપ, અલ્ટો કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો.
જો કે આ અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામ થઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. ચાલુ માસમાં ગુજરાતમાં લોકશાહીના મહાપર્વની ઉજવણી થવાની છે, ત્યારે ચૂંટણીમાં મતદાનનો વધુ વધુ મતદાન કરે તે માટે રાજ્ય ચૂંટણી પંચ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે અરવલ્લીના મોડાસાની મલા ગાંધી કોલેજ કેમ્પસમાં લો કોલેજ તથા અન્ય કોલેજના 18 વર્ષથી ઉપરના વિદ્યાર્થીઓને મતદાન જાગૃતિ વિશે લાયન્સ ક્લબ અને સરકારી નિયુક્ત ઓફિસરો દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી. અને બંધારણમાં મળેલા મતાધિકારનો કોલેજના 18 વર્ષથી ઉપરના વિદ્યાર્થીઓ મહત્તમ ઉપયોગ કરે તે બાબત પર ભાર મુકાયો હતો. ખાસ કરીને ચૂંટણીમાં 50-65% જ મતદાન થતું હોય છે, ત્યારે આગામી ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય અને મતદારોમાં મતદાન અંગેની જાગૃતિનો સંદેશ અપાયો હતો. આજે લો કોલેજના કેમ્પસમાં અમે લાયન્સ પરિવાર દ્વારા મતદાન જાગૃતિનો કાર્યક્રમ કર્યો. એનું એક કારણ છે કે મતદાન પૂરા પ્રમાણમાં થતું નથી. અત્યાર સુધીમાં 54%, 55%, 60% જેવું જ મતદાન થાય છે, પણ અમારી એવી ઈચ્છા છે કે દરેક દેશનો દરેકે દરેક નાગરિક અને ગુજરાતની દરેકે દરેક વ્યક્તિ આ અત્યારનું જે ઇલેક્શન આવે છે એમાં પોતાનો કિંમતી મત અપાવે, પોતાના પરિવાર સાથે, પોતાના અડોશી પડોશી સાથે જેમ બને એમ વધુમાં વધુ મતદાન થાય અને રાષ્ટ્રના હિત માટે સારામાં સારી સરકાર અને સારામાં સારો જે દેશનો વહીવટ ચલાવી શકે એવા નેતાને આપણે અહીંયાથી આપણે ચૂંટીને મોકલીએ અને એવા જ નેતા આપણા દેશનું શાસન કરે અને આપણા દેશની કીર્તિમાં વધારો કરે એ જ અપેક્ષા છે. બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી નર્મદાની કેનાલોમાં ગાબડા પડવાના બનાવો સામાન્ય બની ગયા છે, ત્યારે કાંકરેજ તાલુકાના ચચાસણા માઇનોર કેનાલમાં થોડા દિવસો અગાઉ 7 ફૂટનું ગાબડું પડતા ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું, જેના કારણે ખેતી પાકને નુકસાન થતા ખેડૂતો રોષે ભરાયા હતા. જોકે તંત્રએ તો આ ગાબડું ન પૂર્યું, પણ ખેતી પાકને ફરીથી નુકસાન ન થાય તે માટે ખેડૂતોએ કેનાલનું ગાબડું પૂર્યું અધિકારીઓ સામે નારાજગી ઠાલવી હતી. બનાસકાંઠાની કેનાલોમાં ગાબડાનો સિલસિલો ક્યારે અટકશે તે સવાલ હાલ ખેડૂતોને ઊંધઈની જેમ કોરી ખાઈ રહ્યો છે. કારણ કે વીતેલા 20 દિવસમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં કેનાલોમાં ગાબડા પડવાના બનાવો બની ચૂક્યા છે, ત્યારે કાંકરેજના ચચાસણા નસરતપુરા માઇનોર કેનાલમાં થોડા દિવસો અગાઉ 7 ફૂટનું ગાબડું પડતા કેનાલના 10 મસ્તા પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા ખેતરોમાં ઉભેલા પાકને નુકસાન થયું હતું, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ખેતરો જ નહીં પણ બસ સ્ટેન્ડ પણ વગર વરસાદે બેટમાં ફેરવાયું હતું. આ અંગે ખેડૂતોએ નર્મદા વિભાગના અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ અધિકારીઓના બહેરા કાન સુધી વાત ન પહોંચતા ખેડૂતો આખરે રોષે ભરાયા હતા અને ફરીથી કેનાલમાં ગાબડું પડે તેની દહેશત વચ્ચે આ વિસ્તારના ખેડૂતોએ માટી નાખીને કેનાલના ગાબડાનું પૂરણ કર્યું હતું. અમારા કાંકરેજ તાલુકાની આ ચચાસણા માઇનોર કેનાલનું કામ ભ્રષ્ટાચારના કારણે એકદમ ભંગાર થયું છે, જેના કારણે વારંવાર આ કેનાલ તૂટી જાય છે. 10 દિવસ પહેલાં પણ આ કેનાલ તૂટી ગઈ હતી, આ 26 તારીખ રાતે પણ આ કેનાલ તૂટી ગઈને રોડની અંદર પાણી ભરાઈ ગયા હતા. પરંતુ જે નર્મદા વિભાગના અધિકારીઓને અમે ખેડૂતો જાણ કરીએ છીએ કે ભાઈ આ કેનાલ તૂટી જાય છે એને રિપેર કરો, પણ હજી સુધી કોઈ આવ્યું નથી, જેના કારણે અમે જાતે આજે જેસીબી લાવી, ટ્રેક્ટર લાવી અને જાત મહેનત કરીને અમે આજે આ કેનાલ મરામત કરીએ છીએ. અમે આ કેનાલના વિશ્વાસે આગળ અમે અમારા ખેતરોમાં મહામૂલો પાક વાવી દીધો છે, પણ આ કેનાલની અંદર 5 દિવસ પણ પાણી ચાલતું નથી તો અમારો વાયેલો પાક પણ આજે બળી રહ્યો છે. તો અમારે સરકારને, નર્મદા વિભાગના અધિકારીઓ અને તંત્રને અમારી નમ્ર વિનંતી છે કે અમારા ખેડૂતોની આ રાડ ફરિયાદ સાંભળીને આ જ્યારે કેનાલ તૂટે છે એને તાત્કાલિક રિપેર કરવામાં આવે અને જે લોકોએ આ ભ્રષ્ટાચારમાં જે ભંગાર કામ કર્યું છે એ જે આમાં સંડોવેલા અધિકારીઓ હોય કે કોન્ટ્રાક્ટર હોય એ તમામ ઉપર પગલાં ભરીને આ કેનાલનું મજબૂતીનું કામ કરવામાં આવે એવી અમારી સૌની રાડ ફરિયાદ છે. હવે પછી જો આ કેનાલ તૂટશે, નુકસાન થશે અને અમારા ખેડૂતોને પણ નુકસાન થશે તો એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. અને જો અધિકારીઓને અમે ફોન કરીએ છીએ તોય પણ અમારો ફોન કાપી નાખે છે. 2 દિવસથી એવું કહી રહ્યા છે કે અમે જેસીબી લઈને આવીએ છીએ, નાવ લઈને આવીએ છીએ, પણ ના છૂટકે અમારે આજે અમારી જાત મહેનત કરીને અમે આ કામ ચાલુ કરી રહ્યા છીએ. તો અમે સરકારને અને સૌને વિનંતી કરીએ છીએ કે હવે જો આ રીતે અમારી રાડ ફરિયાદ નહીં સાંભળવામાં આવે તો ખેડૂતો ભેગા થઈ અને અમારે આના માટે આંદોલન
કેનાલ તૂટેલ પડી છે. કે પટેલને ફોન કરવા છતાં પોતે જીસીબીનો કહેવા ત્યાં મોકલેલા સાઈડ ઉપર અહીંયા બે દંડા જ્યાં તો જીસીબી મોકલ્યો નથી. અત્યારે અમે જાતે જીસીબી પોતાના ખર્ચે ખેડૂતો જીસીબી લઈને ગાબડું પૂરવા માટે તૈયાર થયા છીએ અને ગાબડું પૂરવા તો આના માટે સરકારના ઉપરનો કોઈ આમ નિયમ જ નથી. આ કેનાલ ઉપર પગલું આના ઉપર સખત લેવાના છે કે નથી. આ ખેડૂતોને શું અત્યારે પાક નિષ્ફળ વોટની જગ્યાએ તરત જ ઊભા થાય છે અને અત્યારે કેનાલ ગાબડું પૂરવા માટે કોઈ આમ અધિકારી ઉપર કેનાલ ઉપર તાકતો નથી. એટલે શું આ સરકારના નિયમ મુજબ છે? ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળે તે માટે કરોડોના ખર્ચે સરકારે કેનાલો નિર્માણ કરી છે, પરંતુ કેનાલોના બાંધકામમાં થયેલા વ્યાપક ભ્રષ્ટાચારના કારણે બનાસકાંઠાની કેનાલો ભ્રષ્ટાચારનો બોરિંગ બની ગઈ છે. અને તેમાંય બનાસકાંઠામાં તો હમણાંથી કેનાલોમાં ગાબડા પડવાના છાસવારે સામી આવી રહેલા બનાવોથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે સરકાર અને અધિકારીઓની કેમ ઊંઘ ઉડતી નથી? કેનાલોમાં ગાબડા પડવાની ગંભીરતાને તંત્ર કેમ ધ્યાને લેતું નથી? તેવા અનેક સવાલો ખેડૂત આલમમાં ઉઠ્યા છે. અમૃત જોશી, લોકમત ન્યૂઝ, કાંકરેજ. આગળ જોઈશું મહત્વના સમાચાર, પણ હાલ રોકાઈશું એક બ્રેક માટે. પક્ષોના આક્ષેપો પ્રતિ આક્ષેપો ધારદાર રજૂઆતો. ચૂંટણી લક્ષી તમામ ખબરો. લોકમત ઇલેક્શન સ્પેશિયલ. જુઓ દરરોજ સાંજે 5 કલાકે, પુનઃપ્રસારણ રાત્રે 10 કલાકે, માત્ર લોકમત ન્યૂઝ પર. લોકમત કથા સરિતામાં નિહાળો ભાગવત સપ્તાહ. રોજ સવારે 7:30 કલાકે અને સાંજે 6:30 કલાકે વક્તા શ્રીમાન કૃષ્ણ મેગાદાસના કંઠે, માત્ર લોકમત ન્યૂઝ પર. कहाँ चले भाई? ऐसा हमको मंडी जाना है. ऐसे क्या देख रही हो? अरे दहेज में स्कूटर आया है, ये बात पे इतराना जरूरी नहीं है. हमारा काम जरूरी है. अरे 4 क्लास कहाँ पढ़ लिए, भाव खा रही हो? अंदर जाओ. भाव कहाँ खा रहे, भाव तो दिए है. दहेज दिए है मतलब भाव दिए है, खरीद लिया है आपके बेटे को. इज्जत से पूछेगा तो मिलेगा यूज करने, स्कूटर भी और बेटा भी. पढ़ेगी बेटी तभी तो बढ़ेगी बेटी. चलो. राजकीय आगेवानों साथे सीधो संवाद.
તમે પણ કહો છો કે ઓફરો થઈ હતી, મને કેટલાની ઓફર થઈ? મને કોઈ ઓફર ન કરી શકે. તમારા સવાલોની થશે ધારદાર રજૂઆત. માત્ર 3 સીટો અત્યારે ભાજપ પાસે બચી છે, આટલું મોટું નુકસાન થવા પાછળનું કારણ શું આપણે લાગે? એક તો કોંગ્રેસ દ્વારા જે નાતિવાદનું ઝેર ભરવામાં આવ્યું છે, મુખ્ય કારણ એ છે. નેતાઓ આપશે જવાબ. તો કઈ રીતે પાટીદારો સાથે તમે લોકો સમાધાન કરશો? પાટીદારો સાથે તો સમાધાન થઈ ગયું છે. 1.39 અબજ ની ગ્રાન્ટ, માત્ર ગ્રાન્ટ મળી છે અને તૂટેલા રોડોને રીસર્ફેસ કરવાનું કામ હાલ ચાલે છે. તમારી વાત તમારી સમસ્યાઓને વાચા આપતો ખાસ કાર્યક્રમ. કેમ આ જે ભાજપનો જે ધર્મનો જે જીન છે ઇલેક્શન વખતે બહાર આવે? આ કામ કોંગ્રેસ કરે છે, ભાજપ નહીં. લોકમત આર પાર દરરોજ રાત્રે 8 કલાકે, પુનઃ પ્રસારણ રાત્રે 10:30 કલાકે અને સવારે 9 કલાકે. જુઓ માત્ર લોકમત ન્યૂઝ પર. એક બાદ ફરી આપનું સ્વાગત છે. સમાચારોમાં આગળ વધીએ તો વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાની. તો ગુજરાત રાજ્યના છેવાડાના આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં કેન્દ્રના ગૃહમંત્રી રાજનાથસિંહે છોટાઉદેપુર અને પાવી જેતપુર બેઠક માટે પ્રચાર સભાઓ કરી હતી. પ્રથમ છોટાઉદેપુર એપીએમસી ખાતેની સભામાં રાજનાથસિંહે જાતિવાદ ઉપર રાજનીતિ કરવા સહિત કોંગ્રેસ પર આકરા પ્રહાર કરી ભાજપના 3.5 વર્ષની સિદ્ધિઓ ગણાવતા જણાવ્યું હતું કે કોંગ્રેસના શાસનમાં વિશ્વમાં ભારત એક ગરીબ અને મજબૂત દેશ તરીકે ગણાતો હતો. ભાજપના નરેન્દ્ર મોદીના માત્ર 3 વર્ષના શાસનમાં વિશ્વમાં ભારત એક મજબૂત દેશ તરીકે ઉભરી આવ્યો છે. સાથે સાથે વૈશ્વિક સ્તરે ભારતની ઓળખ હોય તો તે ગુજરાતને લઈને છે, તો આંતરરાષ્ટ્રીય એજન્સીઓ પણ ભારતની પ્રશંસા કરી રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું કે કેસોમાંથી 88 લોકો આજે પણ નરેન્દ્ર મોદીને પસંદ કરે છે. 22 વર્ષમાં ભાજપે શું કર્યું તેનો જવાબ જનતાએ 2014માં 26 સીટ જીતાડી આપી દીધો છે, તો પાકિસ્તાનને તેની ભાષામાં અમે જવાબ આપીએ છીએ. આ ઉપરાંત હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર અને જિગ્નેશ મેવાણીનું નામ લીધા વિના ટિપ્પણી કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસે જે 3 યુવાનોને સાથ લીધો છે તેમને મારી સલાહ છે કે કોંગ્રેસથી બચીને રહે, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસે જેની જેની સાથે હાથ મિલાવ્યો ત્યારે કોંગ્રેસ તો ડૂબી જ છે પણ તેમને સાથ આપનારાઓને લઈને ડૂબી છે. વિકાસ ગાંડો થયો હોવાની વાત લઈને કોંગ્રેસને દીર્ઘદ્રષ્ટિ નામની બીમારી હોવાનું જણાવ્યું હતું. આમ વિધાનસભાની ચૂંટણી પ્રચાર અર્થે છોટાઉદેપુર આવી પહોંચેલા કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. જોકે જે ઉમેદવારના પ્રચાર માટે તેઓ આવ્યા હતા તેવા છોટાઉદેપુરના ઉમેદવાર જશુ રાઠવા જ સભામાં ગેરહાજર જોવા મળ્યા હતા. જનતા કિસ તરીકે સે હમ લોકો કી બાતો પર રિસ્પોન્ડ કર રહી હૈ ઉસકા જવાબ દે રહી હૈ. સર, આજ નગરપાલિકા કે ચુનાવ મેં જીત બડી મિલી આપકો, ઉસકે બારે મેં? યુપી મેં નહીં, ઉત્તર પ્રદેશ મેં વિજય પ્રાપ્ત હુઈ હૈ ભારતીય જનતા પાર્ટી કો. ઇસકે લિયે મેં વહાં કે મુખ્યમંત્રી ઓર સાથ હી શ્રી યોગી આદિત્યનાથ ઓર વહાં કે પ્રદેશ અધ્યક્ષ શ્રી મહેન્દ્રનાથ પાંડે ઓર ભારતીય જનતા પાર્ટી કે સારે કાર્યકર્તાઓં કો મેં બધાઈ દેતા હું. સર, મહિલા સશક્ત સાથ હી ઉત્તર પ્રદેશ કી જનતા કે પ્રતિ આભાર વ્યક્ત કરતા હું કે વિધાનસભા ચુનાવ મેં ઉન્હોંને ભારતીય જનતા પાર્ટી કે પ્રતિ વિશ્વાસ વ્યક્ત કિયા ઓર પુનઃ ઇસ સ્થાનીય નિકાયો કે ચુનાવ મેં ભી ભારતીય જનતા પાર્ટી કે પ્રતિ ઉન્હોંને વિશ્વાસ. સર, જો તીનો યુવાન જો ગુજરાત મેં આપકે સામને મોરચા લગા કે બેઠે ઉસકે બારે મેં ક્યા અસર હોગા ગુજરાત મેં? નહીં, મેંને બતલા દિયા, મેંને કહા કે ઉન્હે સાવધાન રહેના ચાહિયે ક્યોંકિ યે કાંગ્રેસ કે નૌજવાન જિસસે ભી હાથ મિલાતે હૈ બિલકુલ વાત કરીએ દાહોદ જિલ્લાની. તો વિધાનસભાની ચૂંટણીને પગલે દાહોદ જિલ્લાનું રાજકારણ ગરમાયું છે, ત્યારે દેવગઢ બારિયા વિધાનસભા ચૂંટણી પ્રચાર લોહિયાળ બની ગયો છે. ગતરોજ દાનપુરના હાટ બજારમાં પ્રચાર દરમિયાન બંને પક્ષના કાર્યકરો સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો કર્યો હતો, જેને પગલે દાનપુર ટપોટપ બંધ થઈ ગયું હતું અને પોલીસે ઘટનાસ્થળે પહોંચી ટોળા વિખેરી પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો.
ત્યારબાદ ફરીથી રાતના સમયે દેવગઢબારિયામાં કોંગ્રેસના કાર્યકરો બોલેરો જીપમાં જઈ રહ્યા હતા ત્યારે ભાજપના કાર્યકરો બોલેરો ગાડી ઉપર પથ્થરમારો કરી તોડફોડ કરી હતી, તેમજ અંદર બેઠેલા કાર્યકરોને માર માર્યો હતો અને એક રાઉન્ડ ફાયરિંગ પણ થયું હતું, જેમાં ઈજા પામેલાઓને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ તરફ ઉશ્કેરાયેલા કોંગી કાર્યકરોએ પણ ભાજપના કાર્યકરો ઉપર વળતો હુમલો કરતા દેવગઢ બારિયામાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે દાહોદ જિલ્લાની પણ પોલીસ તેમજ બટાલિયનની પણ ટુકડી ઉતારવાની ફરજ પડી હતી અને પોલીસે સંપૂર્ણ પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવી લીધો હતો. આ અંગે ભાજપના કાર્યકરે ધાનપુર પોલીસ મથક તેમજ કોંગ્રેસના કાર્યકરે દેવગઢ બારિયા પોલીસે મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ભાજપના ઉમેદવાર અને ગુજરાત સરકારના મંત્રી બચુભાઈ ખાબડ સહિતના ભાજપના કાર્યકરો તેમજ કોંગ્રેસના ઉમેદવાર ભારતસિંહ વાખવાળા સહિતના કોંગ્રેસના કાર્યકરો વિરુદ્ધ એમ બંને પક્ષોની સામસામે ફરિયાદ નોંધી ભાજપ કોંગ્રેસના 12 જેટલા કાર્યકરોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિધાનસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહેતા તમામ રાજકીય પાર્ટીઓ ચૂંટણીની તૈયારીઓમાં લાગી ગઈ છે. ત્યારે ઊંઝામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નારાયણભાઈ પટેલે ગંજબજારમાં વેપારીઓ સાથે મિટિંગ યોજી હતી. આ મિટિંગ વેપારીઓ હાજર રહ્યા હતા. ત્યારે આ મિટિંગમાં વેપારીઓ દ્વારા નારાયણભાઈ પટેલને ફૂલહાર પહેરાવી સન્માનિત કરાયા હતા. નારાયણભાઈ પટેલે જણાવ્યું કે છેલ્લી 5 ટર્મથી તમે મને જીતાડ્યો છે અને આ વખત પણ તમે મને મોટી લીડથી જીતાડશો તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જતાં હવે ઉમેદવારોએ મતદારોને રીઝવવા એડીચોટીનું જોર લગાવ્યું છે. જે અંતર્ગત મહેસાણા જિલ્લાની ઊંઝા વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો ઊંઝા બેઠક પર ભાજપના ઉમેદવાર નારાયણભાઈ પટેલ સામે કોંગ્રેસમાંથી આશાબેન પટેલ ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ ઉમેદવાર દ્વારા ઊંઝાથી વડનગર સુધી ભવ્ય કાર અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકો બાઇક અને કારમાં જોડાયા હતા. આ રેલીથી ઊંઝાથી નીકળી કામલી, જગન્નાથપુરા, કહોડા, ભુણાવ, મહેરવાડા સહિત વિવિધ ગામોમાં ફરી કમાલપુરમાં પૂર્ણ થશે. કોંગ્રેસ આવે છે, નવસર્જન લાવે છે ના નારા સાથે ઊંઝા બેઠકના કોંગ્રેસના ઉમેદવારે પરિવર્તનનો પવન ફૂંકવા હાકલ કરી હતી. ઉલ્લેખનીય છે કે ઊંઝા બેઠક ભાજપનો ગઢ ગણાય છે અને છેલ્લી 3 ટર્મથી ભાજપના નારાયણભાઈ પટેલ વિજયી બને છે, પરંતુ આગામી ચૂંટણીમાં મતદારોનો મિજાજ પુનરાવર્તન તરફ વળે છે કે પછી પરિવર્તનનો પવન ફૂંકે છે તે તો મતગણતરી બાદ જ માલુમ પડશે. ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ યુપીના પ્રભારી ઓમ માથુર હિંમતનગરની મુલાકાત લીધી હતી. યુપીના પરિણામ લઈને તેમણે જણાવ્યું હતું કે આ વખતે ભાજપે તમામ લોકોના સુપડા સાફ કરી દીધા છે અને અત્યાર સુધી એમ હતું કે નગરપાલિકામાં ભાજપમાં બહુમતી નથી, ત્યારે આ વખતે વધુ સીટો પ્રાપ્ત થઈ છે તે બદલ ખુશી વ્યક્ત કરી હતી. ગુજરાતના ઇલેક્શનમાં 150થી પણ વધુ બેઠકો પ્રાપ્ત કરશે તેમ જણાવી પાટીદારો પણ અમારી સાથે હોવાની વાત કરી હતી. ઉત્તર પ્રદેશ કે મેરે સભી કાર્યકર્તાઓં કો બહોત બહોત આભાર ઓર શુભકામનાએં દૂંગા કે જિન્હોને આજ લોકલ બોડી મેં ભી એક ઐતિહાસિક પરિણામ દિયા હૈ. આજ તક બીજેપી મેં કહા જાતા થા કે નગરપાલિકાએ નગર પરિષદ મેં બહુમત નહીં હૈ. મુજે લગતા હૈ જિસ પ્રકાર સે રુઝાન આ રહે હૈ એક તરફ બાકી સભી પાર્ટીઓ કા શોપડા સાફ હોકર કે ભારતીય જનતા પાર્ટી પૂરી તરહ સે ઓર હમારે 7-8 મહિને કી જો પ્રદેશ કી સરકાર હૈ ઉસકા મેન્ડેટ હૈ. ये जो बैठकें हैं ये हमारा चुनावी दृष्टि से जो दो तरह के वर्क होते हैं, एक पॉलिटिकल वर्क दूसरा टेक्निकल वर्क. टेक्निकल वर्क यानी हमको संगठनात्मक ढांचे में चुनाव प्रबंधन में क्या क्या व्यवस्थाएं करनी है उस नाते मेरा प्रवास है. आज मेरा ये अभी साबरकांठा है, फिर अरवली जिला है, इन दोनों जिलों को करके गांधीनगर जिला जाऊँगा और कुल मिला करके चुनावी व्यूह रचना में व्यवस्थात्मक दृष्टि से ये बैठक है. माहौल मुझे ऐसा लगता है कि मैं लगभग 3 चुनावों से यहाँ देख रहा हूँ. अब तक जो मैं 3 चुनावों रहा उससे कई गुना अच्छा माहौल है और जिस प्रकार से वायुमंडल हमारे खिलाफ बनाया गया ये बुलबुले थोड़े बहुत उठे वो फश हो चुके हैं और भारतीय जनता पार्टी जो हमारे राष्ट्रीय अध्यक्ष जी ने लक्ष्य दिया है 150 का, मुझे लगता है 150 से भी बहुत आगे जाएंगे और बहुत अच्छा परिणाम हमारे पक्ष में आ रहा है. जी कोई एक पाटीदार ओरिजिनली हमारे वोट है, वो हमारे को ही वोट देने वाले और वो हमसे समझते भी हैं और हमने उनके साथ क्या काम किया है और उनका पूरा भरोसा सरदे प्रधानमंत्री नरेंद्र मोदी जी में है. पाटीदार मोदी जी के साथ है और मोदी जी को ही मतदान करने वाले हैं.
બનાસકાંઠાની દાંતા વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કાંતિભાઈ ખરાડી દ્વારા ઇકબાલગઢમાં ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. દાંતા બેઠકના પ્રભારીના હસ્તે ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરાયું હતું. આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દાંતા બેઠક કોંગ્રેસનો ગઢ કહેવાય છે અને કોંગ્રેસે ફરીથી કાંતિભાઈ ખરાડી પર 2017ની વિધાનસભા ચૂંટણીમાં પસંદગીનો કળશ ડોળ્યો છે અને હાલ તેઓ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત બન્યા છે. આગામી વિધાનસભા ચૂંટણી ઈવીએમની સાથે વીવીપેટ મશીનમાં યોજાવાની છે. ચૂંટણીને હવે જૂજ દિવસો રહ્યા હોવાથી રાજ્ય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર જિલ્લા ચૂંટણી તંત્ર પણ ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત બન્યું છે. ત્યારે છેલ્લા 2 દિવસથી સુરેન્દ્રનગર જિલ્લાની ચોટીલા થાન મૂડી 63 વિધાનસભા બેઠકની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાનાર ઈવીએમ અને વીવીપેટની ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ બેઠકની ચૂંટણી અંતર્ગત મશીનની ચકાસણીમાં 125% કંટ્રોલ યુનિટ અને બેલેન્ટ યુનિટ ફાળવવામાં આવ્યા છે, જેમાં 363 કંટ્રોલ અને બેલેન્ટ યુનિટ, 435 વીવીપેટ મશીન ફાળવવામાં આવ્યા છે. આ તમામ મશીનોને કોમ્પ્યુટર દ્વારા ઇન્સ્ટોલ કરવાની કામગીરી અધિકારીઓની સીધી દેખરેખ હેઠળ કરાઈ રહી હતી, જેમાં 2 દિવસમાં 100 જેટલા યુનિટ કમ્પ્લીટ કરાયા હતા, જેમાં ચકાસણી દરમિયાન 6 વીવીપેટ અને 4 કંટ્રોલ યુનિટમાં ટેકનિકલ ખામી જણાતા રિજેક્ટ કરાયા હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો લોકમત ન્યૂઝ. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.